નમસ્કાર, હું છું સંજય રાવલ. સુપર ફાસ્ટ સમાચારોમાં આપનું સ્વાગત છે. ચોટીલા ગૌરક્ષક ટીમ દ્વારા હાઈવે પર બેરહેમીપૂર્વક બાંધીને ટ્રકમાં લઈ જવાતા 8 ગાયો અને એક વાછરડાને છોડાવી ચોટીલા પાંજરાપોળમાં મોકલી આપવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં કોરોના સંક્રમિત 2 કાબુ બન્યો છે, ત્યારે જિલ્લા હોસ્પિટલોમાં દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો થતો જોવા મળી રહ્યો છે. કોરોનાની મહામારીનો ભોગ બનેલા દર્દીઓને ઓક્સિજન ન મળતા અને દવાખાનાની આગળ બેડ ખાલી નથી હાઉસફુલના પાટિયા લાગી જતા દર્દીઓ અને તેમના સગાવાલાઓ સારવાર માટે દરબદર ભટકી રહ્યા છે. કાલાવડ ગામમાં સ્મશાનમાં લાકડા ખૂટી ગયા છે. કોરોનાની મહામારીને કારણે છેલ્લા 20 દિવસથી દૈનિક 4-5 મૃતદેહો અંતિમ ક્રિયા માટે આવી રહ્યા છે. કાલમેગડા ગામના મુસ્લિમ પરિવારે સ્મશાન માટે લાકડાનો મોટી માત્રામાં જથ્થો પહોંચાડ્યો. માનવ સેવા એ જ પ્રભુ સેવાનું ઉદાહરણ પૂરું પાડ્યું. ભરૂચ દહેજ માર્ગ પર ભેસલી નજીક કાર અને બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત. બાઇક સવારનું ઘટના સ્થળે જ કરુણ મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. જેતપુરમાં ગારો બોલવાની શંકાએ યુવાનની હત્યા. ફિલ્મ એડિટર વામન ભોસલેનું નિધન. આઈપીએલમાં આજે સનરાઈઝ હૈદરાબાદ અને ચેન્નઈ વચ્ચે જંગ. અમદાવાદ ખાતે ઇમરજન્સી માટે રિક્ષાનો હેલ્પલાઇન નંબર જાહેર. મોઢવાડિયાએ રાજ્ય અને કેન્દ્ર સરકાર પર કર્યા આક્ષેપ. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના વધુ 14,352 કેસ નોંધાયા. ભારતમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 360,960 કેસ નોંધાયા. અમેરિકામાં ભારે ભીડ સિવાય માસ્કની જરૂર નથી, બાઇડેન. ભારતને મનોરંજનની નહીં, ઓક્સિજનના સિલિન્ડરની જરૂર છે, અખ્તર. આઈપીએલમાં બેંગ્લોરે રોમાંચક મેચમાં દિલ્હીને 1 રને હરાવ્યું. કોરોના સામે આખું જગત ભારતને મદદ કરે, યુએન. આસામમાં 6.4ની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો. રાજ્યના વાતાવરણમાં અચાનક પલટો, વરસાદની આગાહી. દેશમાં ઓક્સિજનની અછત છે, નીતિન ગડકરી. સીએમ યોગીએ કોરોનાના દર્દીઓને આપી મોટી રાહત. તો આ સાથે સુપર ફાસ્ટ સમાચાર અહીં સમાપ્ત કરીશું. અન્ય સમાચારો વિસ્તારથી જોવા માટે જોતા રહો ZS TV.